અસ્થમેટિકમાં તમે કોઈને આપેલું ખરું આપણું લખ્યું? ઘણા સારા રિઝલ્ટ છે ભાઈ, ઘણા સારા રિઝલ્ટ છે. આપણે એક મહારાજ સાહેબ ને અત્યારે ચાલે જ છે, પદ્મયશ સુરેશ્વરજી, અત્યારે સેમી કોમા જેવામાં છે. પણ આપડા મહાવીરના જે લંગ્સના ડોક્ટર એમ કીધું કે પેલા જે લંગ્સમાં કન્જેશન હતું ને એ ઘણું ઓછું છે, એમાં જે કઈ દવા લેતા હશે એનાથી. એમને અસ્થોટેમ અત્યારે પણ રેગ્યુલર ચાલે છે, લગભગ 75 વર્ષ છે. હા, એમને અત્યારે આજના દિવસે ચાલે છે, હમણાં 3 ડબ્બી લઈ ગયા. બરાબર છે. એટલે એને કેટલાક દિવસથી આપણે આપી છે? સમજો ને 1-1.5 મહિનાથી ચાલે છે. બરાબર છે. 1 થી 1.5 મહિનો થયો. અને એ મારા સાહેબ છે ને ભાઈ, આમ એ અસ્થમાને કારણે કોમામાં, બરોબર, એને લંગ્સ વીક પડ્યાને કારણે તો અંગ્રેજી ડોક્ટર પેલું વેન્ટિલેટર ઉપર રાખી મૂકે, તો પણ એવા હાથે બિચારા કે આપણાથી જોઈ નહીં જઈ શકાય એમ, એવા આમ ઉછળે રીતસરના આખા બેડ ઉપર. એટલે બધું આપણું આપ્યું, કાલીસાદીન વાસા ને સોમ ને બધું, આ રિઝલ્ટ મળ્યું નહીં. બરાબર. એટલે મેં અમને અસ્થોટેમ શરૂ કરવી જોઈએ. પછી મેં મારા સાહેબ કીધું એનાથી નીચે હોય 2nd નંબર, કીધું મારા સાહેબ અમને હું મારી કેપ્સ્યુલ શરૂ કરાવું છું. પછી એને બી સારું લાગવા માંડ્યું. એટલે ટૂંકમાં તમારો પણ કોન્ફિડન્સલી રિઝલ્ટ? કોઈ સવાલ નથી, કોઈ સવાલ નથી. કફ પછી બ્રેથલેસનેસ, એટલે જે શ્વાસ લેવામાં તકલીફ પડે છે ને બ્રેથલેસનેસ, એમાં રિઝલ્ટ ચોક્કસ સારા છે. બરાબર છે.